માઇક્રોસોફ્ટ એક્સેલ 2021 ઓફિસની અંદર આજે આપણે ઘડિયા પાડા અથવા તો ટેબલ્સ જે કહીએ તે કેવી રીતે ટાઈપ કરવા, કેવી રીતે ઓટોફિલ ઉપયોગ કરવો એના વિશે વાત કરીએ। તો સૌથી પહેલા આપણે એક્સેલ ચાલુ કરશું। તો સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરી અને એક્સેલ ઉપર ક્લિક આપી દેશું એટલે આવી રીતે એક સ્ક્રીન આવશે। આ સ્ક્રીનની અંદર બ્લેન્ક વર્કશીટ ઉપર ક્લિક કરવાનું એટલે આવી રીતે એક શીટ ખુલી જશે। હવે આપણે અહીંયા સૌથી પહેલા આપણે ઘડિયાનું હેડિંગ લેશું। તો હેડિંગ લેવા માટે અહીંથી આપણે સિલેક્ટ કરી લેવાની છે। આવી રીતે સિલેક્ટ થઈ જાય ત્યારબાદ શું સિલેક્ટ કરવાનું છે તો કે રો। જો આ ઉપરના આવી રીતે જે આ ઊભા ખાના હોય ને, આ ઊભા ખાનાને કોલમ કહેવાય। જે આડી લાઈન હોય ને, આ આડી લાઈન છે એને રો કહેવાય। તો અત્યારે 1 નંબરની જે રો છે એ આખી અહીંથી આપણે આવી રીતે સિલેક્ટ કરી લેશું। ત્યારબાદ એક ઓપ્શન આવે છે મર્જ ઇન સેન્ટર। મર્જ એટલે બે ખાનાને જોઈન્ટ કરવા એટલે કે ભેગા કરવાને, સેન્ટર એટલે કે એનું અલાઇનમેન્ટ છે સેન્ટર આપવાનું એટલે કે લખેલું લખાણ વચ્ચે આવી જશે, ત્યાં ક્લિક કરવાનું। ત્યારબાદ અહીંથી એની સાઈઝ છે એ અક્ષરની તમને ગમતી એક રાખી લેવાની। ત્યારબાદ અહીંયા લેંગ્વેજમાં જઈ અને આપણે ગુજરાતી ઉપર ક્લિક કરીશું અને અહીંયા હેડિંગ આપીશું। આપણે એક ગમતો કલર લઈ લેવાનો, હેડિંગ આપવાનું ઘડિયા। અત્યારે આપણે 1 થી 20 ઘડિયા લખીશું। તો આ 1 થી 20 ઘડિયાનું આવી રીતે હેડિંગ લઈ લેવાનું। આ ખાનું છે, જો તમારે આમ મોટું કરવું હોય તો પણ તમે કરી શકો છો। અહીંથી અક્ષરની સાઈઝ નાની મોટી જેવડી કરવી એવી કરી શકો છો। ફોર્મેટ મેનુની અંદર જો અત્યારે બધું બંધ છે, શું કામ કે આ ઓલરેડી આપણે આ સિલેક્શન સેલનું છે એટલે। હવે આપણે સૌથી પહેલા એક એકાનો ઘડિયો લખીશું। તો અહીંયા એક ખાનામાં એક જ લખવાનું છે આવી રીતે એક। જો અત્યારે લેંગ્વેજ ગુજરાતી છે તો હું અહીંથી લેંગ્વેજ ચેન્જ કરી દઉં અને કઈ લેંગ્વેજ આપવાની રહેશે તો કે ઇંગ્લિશ લેંગ્વેજ આપણે રાખીશું। ત્યારબાદ એક એકા એક આવી રીતે એક ખાનું છોડી દેવાનું, અહીંથી 2 એકા 2, ફરીથી 1 2 2 2 2 4। આટલું ટાઈપ થઈ જાય પછી આવી રીતે આ ખાનાને સિલેક્ટ કરવાના અને નીચેની સાઈડ જો અહીંયા પ્લસની નિશાની આવે અહીંયા આ ટાઈપની, જો અત્યારે આ ટાઈપની છે, જ્યારે આવી રીતે પ્લસની નિશાની આવે એટલે એને ઓટોફિલથી ડ્રેગ કરવાની એટલે કે આ માઉસને ડ્રેગિંગ કરવાનું નીચેની સાઈડ। જો બાજુમાં તમને નંબરે આપેલા છે એટલે 10 આવે એટલે કે 10 આવે ત્યાં સુધી આ ખાનાને ખેંચી લેવાનું। આવી રીતે ખેંચાઈ જાય ત્યારબાદ બીજા ખાના ઉપર ક્લિક કરવાનું, ત્યારબાદ આ ખાના ઉપર આમ ક્લિક કરીને આમ ખેંચી લેવાનું, 10 સુધી આપણે ખેંચી લેશું। ત્યારબાદ 3 એકા 3, એક ખાનું છોડી 4 એકા 4, એક ખાનું છોડી 5 એકા 5 એકા 5, 3 2 6 4 2 8 5 2 10। આ બધાને એક સાથે સિલેક્ટ કરીને પણ જો તમે ખેંચી શકો છો આવી રીતે। ત્યારબાદ શું કરવાનું તો કે આ બધા જ ખાનાને આવી રીતે સિલેક્ટ કરી
અને અહીંથી ફોર્મેટ મેનુમાંથી ઓપ્શન આપી દેવાનું છે ઓટો ફિટ કોલમ વિથ, એટલે ઓટોમેટિક છે એ કોલમની વિથમાં જોઈન્ટ થઈ જશે. ત્યારબાદ ફરીથી અહીંથી 6 એકા 6, 7 એકા 7, 8 એકા 8. ત્યારબાદ આપણે આટલું જોઈ લઈએ. 6 દુ 12, 7 દુ 14, 8 દુ 16. આ બધાને એક સાથે સિલેક્ટ કરી અને અહીંથી ખેંચી લેવાના. ખેંચાઈ જાય ત્યારબાદ શું કરવાનું તો કે ફોર્મેટ મેનુમાં સેલમાં જવાનું, એની અંદર ફોર્મેટમાં જવાનું અને એની અંદર ઓટો ફિટ વિથ કોલમ ઉપર ક્લિક કરવાનું, એટલે ક્લિક થઈ જશે આવી રીતે. ત્યારબાદ અહીંયા 9 એકા 9, 9 દુ 18, 10 એકા 10, 10 દુ 20. આવી રીતે આને સિલેક્ટ કરી અને અહીંથી ખેંચી લેવાનું. હવે આ જે ખેંચાઈ ગયું એને ફરીથી સેલ્સમાં જવાનું, ફોર્મેટમાં જવાનું, ત્યાંથી ઓપ્શન આપી દેવાનું ઓટો ફિટ કોલમ વિથ. હવે આજે આપણે ઘડિયા લખ્યા ને એનું થોડુંક સેટિંગ કરી લઈએ. સૌથી પહેલા તો કે આ ખાના સિલેક્ટ કરી લ્યો, સિલેક્ટ થઈ જાય પછી અહીંથી બોર્ડરમાં જવાનું, બોર્ડરમાં જઈ અને આ સેન્ટર નામની બોર્ડર લઈ લેવાની. ફરીથી આ ખાનામાં જવાનું, બોર્ડરમાં જવાનું ને અહીંથી આ બોર્ડર લઈ લેવાની. આવી રીતે એક પછી એક બોર્ડર તમારે લેતું જવાનું. એક પછી એક બોર્ડર લેવાઈ જાય આવી રીતે. ત્યારબાદ તો કે આ બોર્ડર આની અંદર આપણે ગમતો કલર આપી દેવાનો છે. આમાંથી જે કલર ગમતો હોય એનો કલર આપી. જો તમે કલર એક સાથે આમ સિલેક્ટ કરીને આવી રીતે પણ આપી શકો છો. આ 1 થી 10 ના ઘડિયા કમ્પ્લીટ થઈ ગયા. ત્યારબાદ આ જે ખાનું હોય તો એને તમે આમ નાનું પણ કરી શકો છો, અથવા તો એ ખાનાને જો તમારે ડિલીટ કરવું હોય તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ 11 એકાથી આપણે લખીએ તો એક ખાનું ખાલી રાખી અને અહીંયા લખશું 11 એકા 11, 12 એકા 12, 13 એકા 13, 14 એકા 14, 15 એકા 15, 16 એકા 16, 17 એકા 17, 18 એકા 18, 19 એકા 19, 20 એકા 20. હજી એક લાઈન લખી લઈને પછી ઓટોફિલથી ખેંચી લેશું. 11 દુ 22, 12 દુ 24, 13 દુ 26, 14 દુ 28, 15 દુ 30, 16 દુ 32, 17 દુ 34, 18 દુ 36, 19 દુ 38, 20 દુ 40. આટલું થઈ જાય જો હું એક સાથે આખા ઘડિયાને ખેંચી લઉં છું. ત્યારબાદ અહીંથી ઓટોફિલ ક્લિક કરીને આપણે ક્યાં સુધી જવાનું છે તો કે 10 લાઈન સુધી, એટલે કે અહીંયા 200 સુધી લઈ જઈએ. ત્યારબાદ અહીંથી ફરીથી ફોર્મેટ મેનુમાં જઈને ઓટોફિટ કોલમ વિથમાં આપી દેશું, એટલે ઘડિયા છે એકદમ ઓટો
મોટા થઈ જશે. ત્યારબાદ તો કે અહીંથી આ સેલ ફરતે આવી રીતે બોર્ડર આપી દેશું. તો આખાઈમાં બોર્ડર થઈ ગઈ. હવે સિંગલ સિંગલ ઘડિયામાં બોર્ડર આપવી હોય તો આવી રીતે સિલેક્શન કરી અને બોર્ડર આપી દેશું. આવી રીતે બોર્ડર અપાઈ જાય ત્યારબાદ આ જે ખાના ખાલી છે આટલું આપણે સિલેક્ટ કરી લઈએ અને આનો બેકગ્રાઉન્ડ કલર છે થોડો 1 થી 10 કરતા થોડો અલગ આપી દઈએ. એને પણ ફરતી બોર્ડર આપી દઈએ આવી રીતે. અહીંથી ફરીથી આ હેડિંગ સિલેક્ટ કરી મર્જિન સેન્ટર આપીએ એટલે આ ઘડિયા છે એ ક્યાં આવી જશે? આવી રીતે મિડલમાં વચ્ચે હેડિંગ આવી જશે. ત્યારબાદ જે આ વચ્ચેની જગ્યા છે એ જો તમારે આવી રીતે નાની સાઈઝ કરવી હોય તો આમ તમે કરી શકો છો. આવી રીતે ત્યારબાદ આની સાઈઝ સેજ મોટી કરી દઈએ એટલે આખા ઘડિયા છે આપણા વ્યવસ્થિત આવી રીતે લાગે. જો અહીંયાથી ફોન્ટમાંથી અલગ અલગ સ્ટાઇલના ફોન્ટ છે. જે સ્ટાઇલ તમને ગમતી હોય એ સ્ટાઇલ તમે આમાંથી લઈ શકો છો. પ્રોફેશનલ સ્ટાઇલ જોઈએ તો ટાઈમ્સ ન્યૂ રોમન નામની સ્ટાઇલ છે એ અત્યારે પ્રોફેશનલ લેવલે લાગે. તો આવી રીતે વ્યવસ્થિત જો ઘડિયા થઈ ગયા. તમે પણ ટ્રાય કરજો ઘડિયા બનાવવાની. થેન્ક યુ.